હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું. તો આજે આપણે બનાવીશું એક નવું જ પનીરનું શાક, જેમાં આપણે કલાકો સુધી ડુંગળી ટમેટા બાફવાની કે એની કોઈ ગ્રેવી કરવાની કે જરૂર નથી, પણ ઇન્સ્ટન્ટ ફટાફટ તમને જ્યારે ઈચ્છા થાય ત્યારે તમે બનાવી શકો છો અને એકદમ ટેસ્ટી એવું બને છે. આ ગ્રેવી કે કંઈ જ કર્યા વગર બનાવીએ છતાં ઘરના કોઈને ખ્યાલ પણ નહીં આવે, હોટલ જેવું જ ટેસ્ટમાં અને ઇન્સ્ટન્ટ બની જાય છે. તો એના માટે મેં વેજીટેબલ્સ લીધા છે. વેજીટેબલ્સમાં મેં ડુંગળીને આ રીતે કટ કરી છે, કેપ્સિકમ લીધું છે, એક નાનું મકાઈ લીધી છે. આમાં પ્લસ માઇનસ તમે તમારી રીતે કરી શકો છો. ત્યાર પછી મેં આ 200 ગ્રામ પનીર લીધું છે, અડધા કપ જેટલી મકાઈ, એક કેપ્સિકમ, એક મીડિયમ સાઇઝની ડુંગળી અને 200 ગ્રામ પનીર. આટલી વસ્તુ અત્યારે મેં લીધી છે. હજી આની અંદર તમે ફણસી લઈ શકો છો, બ્રોકોલી લઈ શકો છો, તમારી રીતે વેજીટેબલ્સ એડ કરી શકો છો. ત્યાર પછી આપણે એને બનાવવા માટે સૌથી પહેલાં એક કઢાઈની અંદર તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે ડાયરેક્ટ આપણે એની અંદર બધા જ વેજીટેબલ્સ લેવાના છે. આ તમને અલગ જ લાગશે કે આ રીતે પંજાબી શાક આપણે કઈ રીતે બનાવીએ છીએ, પણ એકવાર બનાવશો ને પછી જ તમને ખ્યાલ આવશે કે આ નવું પંજાબી શાક તમને ટેસ્ટમાં કેટલું જોરદાર લાગે છે. હવે આપણે આને થોડી વાર માટે સાતળવાનું છે. અત્યારે તમે જોઈ શકો છો ગેસની ફ્લેમ ફાસ્ટ જ છે. એવું એટલા માટે કે આપણે આને સ્મોકી ઇફેક્ટ થોડોક આપવાનો છે, એટલે આ બધી વસ્તુને સરસ એમાં સાતળવાની છે. અને થોડી વાર સતળાશે ત્યાર પછી એમાં આપણે થોડી એની બ્રાઉન જેવી થશે ત્યાં સુધી આ બધા જ વસ્તુને સતળાવા દેવાની છે. વચ્ચે વચ્ચે આ રીતે થોડી વાર માટે હલાવતું જવાનું. જો તમે અત્યારે એના કેપ્સિકમ, ડુંગળી, મકાઈ બધું જ સરસ શેકેલા જેવી એના પર ઇફેક્ટ આવે છે. આને રોસ્ટેડ ઇફેક્ટ આપણે આપવાની છે, એટલે ટેસ્ટમાં એ બહુ મસ્ત લાગશે. આ રીતે બધું સરસ શેકાઈ જાય ત્યાર પછી આપણે એની અંદર અત્યારે લાલ મરચું એડ કરીએ છીએ. પહેલાં થોડી અડધી ચમચી જેટલી હળદર એડ કરીએ છીએ, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીએ છીએ, અત્યારે આપણે ગેસની ફ્લેમ હવે મસાલા એડ કરવા ટાઈમે મીડિયમ કરી દીધી હતી. ત્યાર પછી મેં ઘરની જ 1 ટેબલ સ્પૂન મલાઈ લીધી છે. ફ્રેશ જે મલાઈ દૂધની હોય છે એ જ આપણે લીધી છે. હવે આપણે આની અંદર આ જે ટેસ્ટ મેકર આવે છે ઇન્સ્ટન્ટ જે સબ્જી માટેના, એ ક્યારેક આપણે ક્વિકલી સબ્જી બનાવવા હોય તો આપણે ઘરમાં રાખવા જોઈએ. અને ક્યારેક અચાનક જ નવું ખાવાનું મન થાય તો આ મેં વેજ તૂફાનીનું લીધું છે. તમારી પાસે બીજું હોય તો તમે એ પણ લઈ શકો છો. અને આમાં ઇન્સ્ટ્રક્શન પ્રમાણે એમાં પાછળ લખેલું જ છે કઈ રીતે યુઝ કરવાનું છે. એમાં આપણે પાણી એડ કરવાનું છે. દૂધ એડ કરવાનું હોય તો તમારે દૂધ કરવાનું. આમાં પાણી હતું એટલે મેં પાણી એડ કર્યું છે. ત્યાર પછી એની સરસ એક પેસ્ટ બનાવી લેવાની છે. આપણી પેસ્ટ છે એ રેડી થઈ ગઈ છે. આ રીતની ઇન્સ્ટન્ટ સબ્જી ક્યારેક અચાનક કોઈ આવી જાય ત્યારે પણ આપણે ખૂબ જ ઇઝી રહેતી હોય છે. રેગ્યુલર આપણે ઘણીવાર પંજાબી શાક બનાવવા એનું મન થાય પણ આળસ કરી જતા હોય છે, તો એવા ટાઈમે આ રીતે આપણે બનાવીને સર્વ કરી શકીએ છીએ. અને લાસ્ટમાં આપણે હજી એક વસ્તુ ઉમેરશું, એનાથી તો આમાં આખો ટેસ્ટ જ બદલાઈ જશે સબ્જીનો. એટલી મસ્ત લાગશે જે તમે પંજાબી શાકમાં ક્યારેય નહીં ઉમેરી હોય. હવે
પેસ્ટ એડ કર્યા પછી આપણે સરસ મિક્સ કરવાનું છે અને આ અત્યારે થીક થતું જાય છે. એની કન્સિસ્ટન્સી સેટ કરતું જવાનું જરૂર જણાય ત્યારે. ત્યાર પછી આપણું પનીર છે એ બાકી હતું. આપણે પનીરને તેલમાં નહોતું સાતળ્યું, નહીંતર પછી તમને ગમતું હોય તળેલું પનીર તો તમારે પહેલાં તેલમાં એકલા પનીરને સાતળી અને પછી કાઢી લેવાનું. અત્યારે આપણે ક્વિક, મારી પાસે ટાઈમ જ નહોતો એટલા માટે હું આ રીતે બનાવી છે. હવે આપણે શેઝવાન ચટણી લીધી છે. શેઝવાન ચટણીથી આમાં એટલો મસ્ત ટેસ્ટ આવે છે, ખ્યાલ પણ નહીં આવે આમાં એડ કર્યું, પણ એનો ટેસ્ટ બદલાઈ જશે સબ્જીનો. 1 ચમચી જ આપણે શેઝવાન ચટણી એડ કરી છે. ત્યાર પછી આની અંદર આપણે પાણી એડ કરવાનું છે. તો પાણી આપણે જોઈતા પ્રમાણમાં એડ કરવાનું છે. તમને રોટલી સાથે, પરાઠા સાથે કે નાન સાથે ગમે તેની સાથે ખાવું હોય અથવા રાઈસ સાથે, એ રીતે તમારે આમાં પાણી એડ કરવાનું. અને આ ટેસ્ટ મેકરની અંદર બધા જ મસાલા ઇન્ક્લુડેડ હોય છે, એટલા માટે મેં વધારે કોઈ મસાલા એડ નથી કર્યા. અને આમાં જરાય સ્પાઇસી નહીં બને. તમને સ્પાઇસી ગમે તો તમારે એના માટે લાલ મરચું પાવડર કે વધારે એડ કરવાનું, લીલા મરચાંની પેસ્ટ કે. હવે આપણે એને ઢાંકીને થોડી વાર માટે ચડવા દીધું છે અને તમે જોઈ શકો છો આપણી સબ્જી રેડી પણ થઈ ગઈ છે. 10 જ મિનિટની અંદર આ સબ્જી રેડી થઈ જાય છે. ફટાફટ તમે બધું વેજીટેબલ્સ કટ કરો એટલી જ વારનો ટાઈમ છે. ત્યાર પછી સબ્જી એકદમ ક્વિક રેડી થઈ જાય છે અને ટેસ્ટમાં તો જોરદાર છે જ. તમે એક વખત બનાવશો ને પછી તમને ખ્યાલ આવશે. હવે આપણે એની ઉપર ચીઝ એડ કરવાનું છે અને આની અંદર ચીઝથી પણ બહુ જ મસ્ત રીચનેસ આવશે ગ્રેવીમાં એક. એટલે આપણે અંદર એડ નથી કર્યું. તમને ગમે તો તમે 1 ક્યુબ અંદર પણ એડ કરી શકો છો. અત્યારે આપણે ઉપરથી જ એડ કરીએ છીએ થોડું. તો રેડી થઈ ગયું છે આપણું નવું પનીરનું શાક. તમને આ રેસીપી કેવી લાગી તમે એક વખત ઘરે ટ્રાય કરજો અને મને તમારા રિવ્યૂ છે ને કોમેન્ટમાં લખીને જણાવજો. અને તમને મારી રેસીપીઝ કેવી લાગે છે એ પણ જણાવજો. જો કોને કોને પંજાબી શાક ભાવે છે અને એ પણ ઘરનું બનેલું. ઘરનું પંજાબી દરેકને ભાવતું જ હોય છે, પણ એ પ્રોબ્લેમ રહેતી હોય છે કે આપણે બહાર જેવું નથી બનતું. તો આપણે ગ્રેવી કરીને, પેસ્ટ કરીને તો બનાવીએ જ છે, પણ એક વખત આ રીતે પણ બનાવી જોજો. વિડીયો ગમ્યો હોય તો એક લાઈક જરૂરથી કરી દેજો અને મને તમારા રિવ્યૂઝ છે એ કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા. અને ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં જે બેલ આઇકોન છે એને પ્રેસ કરી દેજો કે જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. થેન્ક યુ.